પર હારો કાફેર કાતરી એવું કરું આઈ બાફ્યું કાપી ના ગાય ના કાપ अरे भाई ना करता मोटी दिलीप भाई वंशे नहीं है ઈવન 300 આપણે 545 કેટલી થઈ જો ખાલી ઓલ કરાઈ નો પેનલ આ બાજુ રવી જો જોઈ લે આરેમ બે હાલે सन ओरिजिनल पैनल वाह मोनो हाफ कट ला मुझे तो तवे आवजो पण તમારું પાળાઈ જશે ઓવા હું કરું લઈ ભાઈ આવ કરું આગળ દરાકી પર આતો કટે ખાબે ખામાં હતો કાચ આલે બીજી તો કાગો કાલે દમ આ કાળી દીધી 545 वोट हां 13 एमपी 1500 व्यू मुझे होता है 13 एम्पियर ફોન બાકી ના પેલન કોઈ નીરી નહીં પ્રતિ 6 મિનિટ ભટક્યું એને નહીં જોતા